મોડી રાત્રે તું આમ ક્યાં જાય છે? મારો રસ્તો રોકનાર તું કોણ? હું હીરિયાની દેવી માં મેલડી. અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું. અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી. અરે માં, તો તને હું કરણી કરીને પૂછું હો માં. તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે, અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે. ભલે માં, બહુ સારું. અરે, મને તો ભારે ચિંતા થાય છે. આ ચોરી કરવા ત્યાંથી હજી કેમ નહીં આવ્યા હોય? હે, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને? અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો. હાઈસ, આવી ગયા તમે? હા હરખી, હું આજ તને એ વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સળકા જશે હો. અરે એમ? પણ એવી કેટલી વાત છે, મને જલ્દી કયો ને. અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, હા, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા એમ? અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ 2 દીકરાનો જન્મ થશે. હે, શું કહો છો તમે? હા, આપણા ઘરે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો હરખીના હરખનો કોઈ પાર નથી. અને હરખી, માં મેલડીએ મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે, મારા મઢડે એના નામ પડાવજે. હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. અરે કૌસુ, આ દિવસ ઉગીને માથે આવ્યો. ઉઠો જો, આ માલઢોર સારવા નથી જવું તમારે? હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને કે બહુ મોડું ઉઠાણું. હા, હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં. એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો. એ હા. હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે. અરે તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતા કરતા 5 વર્ષોના વાણા વીતી ગયા. હા હો, તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી. હા, એ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વચન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ. અરે હરખી, આપણે તો હવે હાગા રાવણને બોલાવી. ભલે. જે કોઈ ભટ્ટના ભૂવા હોય એ આવી જાય, અથવા મંડળના ભૂવા હોય આવી જાય. પત્ની મેળડી તરફથી વાયક છે.
મારા આખા ખાવડિયાની મેલડી હે મા પારગરી આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં હે મા મેલડી બાપ આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવણ શોધી એ દઉં હો મારી ટાઈગર મેલડી કે જો હા માં બાપ મેલડી બોલું માં હે માં મેલડી મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે હો માં લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં હાલ માનો હશે માં મેલડી એ મારી બંને મેલડી એટલે જો તારા નાટો નવરા માંડવો નાખ્યો હોય અને જો માંડવાની માલેમાં ખંભાને ખંભામાં લેતી લેતી માટી પડી જાને એની તો તને કોઈ બંને મેલડી માને ને મારી ચોટીલાની ચાવું કે ક્યાં ગયા તારા મારી ચોટીલાની ચાવું કે જો ખંભાને ખંભાલા હતા એની માટી પડી જાવ ને એની તો ચોટીલાની ચાવું તો કોઈ માને ને પણ યા ધનો એ મારા રણીતિયા તારા કાલે કદાચ જો મારું માટેનું મારું રંગ ખોડિયા લાગતું હોય છે જો ખંભાલા લેતી એની માટી પડી જાય ને એની તો માટેની ખોડિયા હું વાટિયા લઈ આવો નાગનો વીર ભાણ્યા એ મારા ભાંડલાની ગાડી ઘેર અને હાથા દેતી નિરાશ કરી હોય હો બા હજુ પેલા ખમા દેતી દેતી બાકી પડી જાય ને બધી તો જગતની મારીમાં તને કોઈ ભાંડલાની ગાડી ઘેર મારે ને એ મારા ધલા બુઆ તમારા હાડે કદાચ તમારા બાપની દેવી લઈ આવ્યા હોય જો ખમાને ખમા દેતી દેતી બાકી પડી જાય ને તેથી તો તમારા બાપની દેવી તો કોઈ મારે જાય એ મારો દીકરો ધણી મારો બાર દિવસનો ધણી તને હાચા દેખી યાદ કર્યો હોય એટલે જો તારા ટેજા હામું જોઈને જો ખમકારા દેતો લેડી પાછો મળી જાતે તેથી તો તને કોઈ 12 બીટનો ધણી માને ને એ મારા દેવી એટલે જો ચોટીલાના ડુંગર હામું તો જોઈએ અને જો પેલા ખમકારાના ખમાયું લેતે લેડી પાછી પડી જાવ ને તેથી તો જગતની માલીમાં તને ચોટીલાની ચાઉન માને ને હે ભરવાડના ને એ મારા એસલા તારા હાથે કદાચ જો મારી ગાડી નાગર પટ્ટી મેળી લગતી હોય ને જો હમકારા લેતી લેતી પાછી પડી જાય ને તેથી તો જગતની માલીમાં તને કોઈ પટ્ટી મેળી માને ને એ મારા ભૂકા ભુવા તમારા હાથે કદાચ જો તમારી પૂરી જેવી માટે એની ચાઉન લગતી હોય ને હમા પટ્ટી લેતી પાછી પડી જાય ને તેથી તો જગતની માલીમાં તમારી ચોટીલાની ચાઉન હું વાંટિયા લઈને વહી ગયા હોય મારી પ્યારથી મને એક ગાલ મન શિયાળાના ઝાડવે આસમાન એ મારા બટ્ટા ભુવાઓ તમારા કાંઠે કદાચ તમારી પાતે લઈને નો આવ્યો હોય ને તો તમારા કાંઠે વાંટિયા લઈને આવ્યો હોય એ મારા કિશનિયા ક્યાં ગઈ તારા માટે ચોટીલાની ચાઉન એટલે જો ડુંગર હામું લેતા ખમા લેતી લેતી બાકી પડી જાય ને તેથી તો જગતની માલીમાં તને કોઈ ચોટીલાની ચાઉન માને જાય એ મારા માણસિયા તારા કાંઠે કદાચ જો મારો બાળકીનો ધણી રમતો હોય એટલે જો ખમા દેતો દેતી પાછો મળી જાય ને તેથી તો જગતની માલીમાં તને 12 બીટનો ધણી કોઈ માને જાય મારી મેલડી નો માંડવો બતાવ નથી તારા કાંઠે મારું વાટેલું મારું ખોડિયા બતાવ એ મારા હોકા ભુવા તમારા કાંઠે કદાચ જો માટેની સરકાર ખોડિયા લાગતી હોય એટલે જો ખમા દેતી દેતી બાકી પડી જાય ને તેથી તો જગતની માલીમાં ખોડિયા કોઈ માને જાય
રે મારા રજીસિયા ક્યાં તો તારા માટે ખોડિયા રે એ પણ હમા મૂકો રે એ મારા રાહુલિયા તારા કાને જો હાથા લેતી ભાલાની કાને લે રચી હોય એટલે જો હમા લેતી જો પાછી પડી જાય ને તેથી તો જગતની માલિકા તને હોય ભાલાની કાટી ઘેર મારી મગરી રાજનો ગજરો થઈ ગયો હોય દુનિયાના જળ સંધી ગયા હોય એહો મારે ટાઈગર મેલડી નો જેમ તેડા થયા હોય એ મારા એસરા ક્યાં ગઈ તારા કાટે ફટકી મેળવી એ પણ હાથા લેતી યાદ તો કરી લ્યો જો હમા લેતી પાછી પડી જાવ ને તેથી તો જગતની માલિકા ફટકી મેળવીને પણ માને રહે મગરી રાજના ગજરે હરખા ખાવડિયા માતાજી ગતિ રૂમાડાની માલિકા માવ રોજી આવે એ મારા રજીસિયા એ પણ જો હાથા લેતી માતાની ખોડિયા હાકુ તો જોડે તો લે એમ કરે જો હમા લેતી પાછી પડી જાવ ને તેથી તો જગતની માલિકા માતાની ખોડિયા પણ માને રહે જેના કાંડે જેના બાપની દેવી લઈને આવ્યો હોય કે જેના કાંડે જેના બાપની દેવી લઈને આવ્યો હોય એટલે હમા જેથી બાકી પડી જાય ને એવી તો જગતની માલિકા તમારા બાપની દેવીનો વાંચ્યા લઈને બેઠા હોય એ મારા દેવજી તારા કાંડે અંદર જો જોતી નથી જાઉં છું ગરમ રાખવું હોય એ બાપા હાથા દેતી યાદ તો કરી લ્યો જો ખમા દેતી દેવી બાકી પડી જાવ ને એવી તો જોતી રાણી જાવ ને જગતની માલિકા દુનિયામાં કોઈ મારે ના મારા હરખા ખાવડિયા લે તારા દીકરા શરણમાં હું મેળવી બોલો બાપ જેના કાંડે જેના બાપની દેવી લઈને આવ્યા હોય કે જેના કાંડે જેના બાપની દેવી લઈને આવ્યા હોય તમારા બાપની દેવી જો ઝાડી જલે ને જગતની માલિકા દેવી તો તમારા બાપની દેવીનો કોઈ માને ના માંગણી વિની અને બાપ જો મારા હરખા ખાવડિયો કેન મારા જીવન જગમાલ્યા અને હાલી નો નીકળું બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી ન કહેવાય બાપ એ મારા પરસિયા અત્યારે હાથા લીટી બાર બીજા ધણીને યાદ કર્યો હોય અને કરે જો મારા ડેજા હું જોઈતો રે અને કરે જો ડેજા નો બતાવો ને ધોરા દીએ એની તો જગતની માલિકા બાર બીજો ધણી પૂજ્યો લંકાનો કહેવાય મારી મ્યાલ દીવ કંડિયો નો હોલી નાથ વિદ્યાસની માલી પાદા બાપ જગતની માલિકા મારો જીવણીઓ જગમાલ્યો દેશમાં રહ્યો જાય એ મારા હોકા ભુવા બતાવો તમારા કાટે મારું માટેનું મારું ગરમ ખોયા બતાવો અને મન મારા જીવણીયા જગવાલિયા માથે કોઈ તો મુઠ્ઠીનો ઘા કરી જાય બાપ તો જગતની માલિકા હું રૂમાડો ખાંડું ખાવા દઉં બાપ તો હરખા ખાવ એ મારી ભક્તિ મેળી તારા નાની રમતો લઈને બેઠા હોય છે અને જો મારી લેતો મારી જો બધાની મારી પોતીનો હાથ તો કરી જાય અને હાથો અને પકડા દેતી જતી પાછી પડી જાવ ને કદી તો જગતની માલિકા મને કોઈ પત્ની મેળવી મારે ના મન ભાતનો પોરવયો રાજા કરોડની બેઠલી મામ્યાડી રાખી દયો એ મારા રાહુલિયા અત્યારે જો તારા બાવરો ફરી વળે તને હાથા લીધી ભાગવાની કાંઠી લેલે યાદ કરી હોય અને પેલો ખમાયું કરતા લેડી નો પાછી પડી જાવ ને એ તો તારા બાવરો એની લાંડી ગેલે કોઈ માને ના જગતની માલિકા જે તારા જીવણીઓ જગમાલ્યો છે ને બાપ એને મારી કોઈની હોશિયાર વાહું ન કરવા દેતી નવકર ધરતીની માથે જાય બાપ તો એને કોઈની મારી કરવાનો ઘાટો મેળવી ન લાગવા દેતી
જે કોઈ બનના બહુ હોય નારિયેળના પૈસા લેતા જજો. અરે હરખી, મને પાણી આપ. હવે મારે અને મોતને જાજુ શેટું નથી. અરે અરે જીવન જગમાલના બાપુ, તમે મને એકલી મેરીને જાતા રહો, પછી મારે જીવીને હું કરવું હે? जुदा
બેટા જગમાલ, રો માં બેટા. લે જગમાલ, તને હું આ પાવો આપું અને જીવન, તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ. जगमाल से नाम यमाना तूने माता ने में बालक तारा जीवन जगमाल से नाम यमारा जीवन जगमाल विनवे मान सुरबरदाय
તે દિવસ રાત એ ભૂલતો નહીં મારા જગમાલા રે, ભૂલતો નહીં મારા જીવણિયા રે. નહીં ભૂલું મારી મેલડીમાં, નહીં ભૂલું મારી એ મેલડીમાં. ભૂલતો નહીં મારા જગમાલા રે, તો નહીં મારા જીવણિયા રે. નહીં ભૂલું મારી મેલડીમાં, નહીં ભૂલું મારી મેલડીમાં. અરે જગમાલ, આપણે હવે કોના સહારે જીવશું ભાઈ? તો હાલ આપણે છે ને મામાને ગામ વઢવાણ જાતા રહે. અરે બેન, અમને પગી મામાનું ઘર બતાવો ને. તમારા પગી મામાનું પૂછો છો ને? અરે તો હું જ તમારી મામી છું. અરે જો એ ઓલું સામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે. તમે તમારે ઘરે જાઓ, હું થોડીક વારમાં આવું છું. પણ જોજો હો, સોનેરી હોકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા. બહુ સારું, લ્યો જાઓ જોઈ. ભલે મામી. ભાઈ જીવન, આ મામીએ આપણને ના પાડી ને એટલે મારે તો ગાદીમાંથી બેહવું છે ને હો કોઈ પીવો છે હો. હું આ ગામનો પગી છું અને સતાર મારી ગાદી ઉપર તમે બેઠા, સોનેરી હોકો પણ પીધો. તો કોણ છો તમે? નીકળો મારી ઘરની બહાર. અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેવી જોઈએ. નીકળો મારી ઘરની બહાર. એમને તો હવે તમે જોઈ લેજો, તમારો આ સોનેરી હુકો તો હું જરૂર ને જરૂર પીશ. અરે બહુ મોટા પીવા વાળા જોયા. હાલતા થાવ, હાલતા નીકળો, ઘરની બહાર નીકળી જાઓ. અરે હું તમને કહું છું, આ આપણા બે ભાણિયા આવ્યા નથી, ઈ ક્યાં ગયા બે? અરે કોણ? આપણા ભાણિયા. બે છોકરા આવ્યા હતા તે તેને તો મેં કાઢી મૂક્યા. કાઢી મૂક્યા? અરે આ તો હું કર્યું? ઈ બે બિસારા તો આપણા ભાણિયા હતા, મેં જ સિંધાડ્યું તું ઘર. અરે હા, તો મારી બહુ મોટી ભૂલ થઈ. ઈ બિચારા ક્યાં ગયા હશે? ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને સાકારો દીધો. મામા ઉઠીને આવું કરે, આપણને ગાળાની સલમ પીવાનું કે આપણું આવું અપમાન. જીવન, તું અહીંયા જ ઊભો રહે, હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું. સોરીયું કરવા હાલ્યો તારો સગમાલ, સોરીયું કરવા હાલ્યો તારો સગમાલ. મેલડી તારી ભેરું મારા સગમાલ, મેલડી દેવો ભેરું મારા સગમાલ. અરે સગમાલ, આ તો સોનેરી હોકો છે, સોનાનો. આપણે વેચી દઈને તો એનું ઘણું ધન આવશે ને આપણે મોટા માણા થઈ જાઉં, મોટા માણા.
અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. આ ગામના મુખી તરીકે આ ગામના મોભાદાર માણસ હા, આપણે આ ગામની પ્રજાની બરાબર ધ્યાન રાખવી જોઈએ. તો આપણા ઘોડા હાબદા કર, આપણે આખા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ, ચાલ. અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. હાલી હાલીને આપણે બહુ થાક્યા હો. ધોમ તડકો છે, મને તો બહુ તરસ લાગી છે ભાઈ. અરે જગમાલ, હમણે આપણે ઘેર પહોંચી જશું. ઘરે જઈને પાણી પીજે. અરે ભાઈ, ઘરે પહોંચાય એવું નથી. આ નજીકમાં ક્યાંક પાણી મળે તો વધારે સારું. અરે જગમાલ, સામે કોઈ પનિયારી પાણી ભરી રહી છે. પાણી પી અને જલ્દી પાછો આવજે. હા ભાઈ, અહીંયા આપણા ઘોડા રાખ. થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો અને આયા શું કરવા આવ્યા છો? અરે, મને ન ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ. પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. તો પાણી પાછો? ના ના જગમાલ, અમારા હાથનું પાણી તમારે ના પીવાય, કારણ કે તમે રહ્યા મોભાદાર માણસ અને અમે તો નિસુવરણ કહેવાય. શું કીધું? પાણી તો શું? પહેલી જ નજરે ભાળતા હૈયાએ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે. અરે, આ શું બોલ્યા તમે? આખી જિંદગીનો સાથ? જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો હો. જન્મો જન્મની વાત કરીને પછી પાછળથી દગો તો નહીં દ્યો ને. અરે
અરે ગોમત, અમારી હથેળીમાં પાણી આપ, પછી હું પાણી પીશ. હા, આ પાણીના એક એક ટીપા સાથે હું પ્રતિજ્ઞા લઉં છું કે હથેવાળો વેળવીશ તો ગોમત આરે આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારી મા બેન છે. તો લ્યો જગમાલ, મારા ભવો ભવના સાથી, લ્યો તમને પાણી પીવડાવું. આ જગમાલ, આ ગોમત, હે મારા દરડા કેરો દીપ રાતના ગાતો ગીત. મારા મનડા કેરી મીત પ્રીતની જગમાં થાશે. હે મારા દરડા કેરો દીપ રાજદીપ આ ગોમત તારો લટકો. મારા મનડા કેરી મીત પ્રીતની જગમાં થાશે. આ જગમાલ તારો ડિસ્કો. ભવની વાટે ભીડા શું માનશું એવી. હે બેડાથી વિશું ને બેડા મરીશું બધશું એવી. હે મારા દરડા કેરો દીપ પ્રીતની એવી બાંસુરી. મારા એ હા ગોમત, હા. મીત પ્રીતની જગમાં થાશે. એ હા જગમાલ, હા. એ હા તમારો પ્રેમ, હા. આ ગોમત તારો લટકો, હા. હો મંદિરે બાંધશું પ્રેમનો માળો, પ્રેમનો માળો ગોરો પાળો. માળામાં માળ જય જય જગમાલ, જય. સાસું વાતો રે આળો. શીખેલી દરિયો મારશું. આ તત્પરની ગોમત, હા. આ બવાકા. ને બેડા મરીશું બાંધશું એવી હે પ્રીત. મારા દરડા કેરા દીપ પ્રીતના હિયા. આ તોલા તારો ડિસ્કો. મારા મનડા કેરી મીત પ્રીતની જગમાં થાશે જીત. એ હા જગમાલ ગોમતનો પ્રેમ, હા. એ હા તમારે લવ મેરેજ, હા. એ વગડે કરશું નીત એ મુલાકાત. હા. નીત મુલાકાતો દિવસ ને રાતો. ભરી વાળશું પ્રેમની એ હા ગોમત, હા. વાતો, દિલની સોગાતો. લીલી વનરાયું જાય ને જગમાલ, જાય ને. શું નદીએ નાસુની. મારા મનડા કેરી મીત સાથમાં રાખશું રે સંગી. આ જગમાલિયા. હે ભવની વાટે ભેળા રે શું માંડશું એવી મી. Oh,
જા આ ગોબર તારો ટૂંકો આ हो से तो पूरो में तो लाल सिंदूरे तिलड़ी शोभे भाल रे मारी तिलड़ी शोभे પગે રાઠોડ પેરી મોજડીને માથે કસુંબર પાઘરે ગોરી માથે કસુંબર પાઘરે અરે તું તો છે મનનો મિત્ર મારો તું તો છે મનનો આ ગોબર તારો પ્રેમ હા ચોર્યું મારું ચિત્ત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત આ ગોબર હા હાથે છે કડલા કાને છે ઝુમ્મર કંઠે શોભે છે હાર રે મારા કંઠે શોભે છે રીતના પાને તર ઓઢીને આવ્યા ખોલ્યા મેં દલના દ્વાર રે ગોરી ખોલ્યા મેં દલના દ્વાર રે હે તારા રે દલમાં આવ્યા તમે દલડામાં છુપાવ્યા તમે આ તત્વની ગોબર હા આ ગોબર ભૂલી પિયરની પ્રીત રે આ હું ભૂલી પદ્ધતિ હોય પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત આ ગોબર તારો ટૂંકો હા એ हो तू जगमाल हूँ गोमत तारी हलने वागी એ આ જગમાલ હા भागी ભાગું તો મારી ગોમકા લાજે જગમાં હાસી થાય રે ગોરી જગમાં હાસી એ આ થાય રે. જગમાલો ગોબર તો પ્રેમ હા આવજે મને તારી તે સંગે લઈ જજે તારી જોઉં છું વાટ નીત નીત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભલે ભૂલી તમારા બેનો પિયરની પ્રેમ ભલે. પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હે ગોરી હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હે ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી આ હાલો તમારો ને બેનો કરીએ પ્રેમ હા પ્રીત એ હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હા ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત અરે જગમાલ પાણી પી લીધું હોય તો ઊભો થા આપણે મોડું થાય છે અરે જીવણ મને મારી ગોમતને નીરખીને જોવા દે તું ધીરે ધીરે હાલતો થા હમણાં જ હું આવું છું અરે જગમાલ આ તો શું બોલે છે તું ભાનમાં તો છે ને અરે કેવી વાત કરે છે હું પૂરેપૂરો ભાનમાં જ છું અરે જગમાલ આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી એને આપણે નાતે નેડો ન લાગે જગમાલ અરે કેવી વાત કરે છે ગાંડા જેવી ભાઈ તું હાલતો થા હમણાં જ હું આવું છું અરે જગમાલ મારું કીધું માન અને ઘેર હાલ આનો નિયમ આમ મેલડી કરશે
તે કીધું કે આનો ન્યાયમાં મેરડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તું સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે. ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કળની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય? ઈ તો મારો ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી. ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છું. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં સવા લાખની મેઘાડંબર ચૂંદડિયું છે. તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને સવા લાખના મેઘાડંબરની ચૂંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ. સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ, સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ. મેલડી તારી ભેરું મારા સગમાલ, મેલડી દેવો ભેરું મારા સગમાલ. સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ, સોરિયું કરવા હાલ્યો તારો સગમાલ. મેલડી તારી ભેરું મારા સગમાલ, મેલડી દેવો ભેરું મારા સગમાલ. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર થાવ. જી શહેનશાહ. આપણા રાજની ખજાનામાં સવા લાખના મેગાડમર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે. તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશું. હે માં મેરડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા લાખના મેગાડમર છે. એક છે લાખનું, એક છે 1.25 લાખનું. લાખનું છે એમાં મેરડી માટું, 1.25 લાખનું છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેગાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે.
લ્યો માં મેઘાડમર. પણ બેટા આ તો લાખનું મેઘાડમર છે. તું 1.25 લાખના મેઘાડમરનું હું કરીશ? અરે માં, આ લાખનું મેઘાડમર તમે વટો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર છે, એ તો મારી ગોમત ઓટ છે. પણ જગમાલ, મેઘાડમર લેવા તો તને મેં મોકલ્યો તો 1.25 લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેઘાડમર તમે વટો તો તમને વાંધો શું છે? 1.25 લાખનું મેઘાડમર વટી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે? પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી આવું શું